જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી ભાઈ બહેનો. વિદ્યાર્થીઓ, આજનો લેક્ચર સ્ટાર્ટ કરતા પહેલા એક શબ્દને આપણે ભાર આપવો છે અને એ શબ્દ છે સફળતા, સક્સેસ. વિદ્યાર્થીઓ, કોઈ પણ કાર્ય પૂર્ણ કરીએ તો એના અંતે છે એ મનુષ્યને સફળતા મળતી હોય છે. એ સફળતા મેળવવા માટેના જે રસ્તા છે એ નાના કે ટૂંકા હોઈ શકે. જો તમારા લક્ષ્યાંક છે એ નાના હશે, તમારા વિચાર છે એ નાના હશે, તો સફળતાના રસ્તા નાના હશે, ટૂંકા હશે. તમને ઝડપથી સફળતા મળી જશે. પણ વિદ્યાર્થીઓ, ખાસ એક વસ્તુ યાદ રાખજો કે તમને સફળતા ડાયરેક્ટ ક્યારેય ન મળવી જોઈએ. તમને નિષ્ફળતાનો સ્વાદ તો ચાખવા મળવો જ જોઈએ. કેમ કે નિષ્ફળતા જો તમને મળે છે તો તમે અઘરા કામ કરતા હશો. હું એમ નથી કહેતો કે તમારા કામમાં પરફેક્શન નહીં હોય તોય નિષ્ફળતા મળી શકે, પણ આપણે વિચારવાનું થોડુંક જુદું રાખીએ. જો તમારા લક્ષ્યાંક ઊંચા હશે, સર્વોચ્ચ હશે, તો એ સફળતા મેળવવા માટેનો જે રસ્તો છે એ કઠિન હશે. નિષ્ફળતા છે એ તમને કદાચ મળશે જ ત્યાં. તો વિદ્યાર્થીઓ, હવે જો તમને નિષ્ફળતા મળે તો તમારે તો ખુશ થવાનું છે. કેમ કે નિષ્ફળ વ્યક્તિ જ હંમેશા મહાન વ્યક્તિ બની છે. એટલે નિષ્ફળતા તો તમને મળવી જ જોઈએ. તો તમારે સમજવાનું કે તમે જે કામ કરો છો એ યુનિક હશે, બધાથી જુદું. એટલે ઊંચું વિચારો, સારું વિચારો, સફળતા તો મળે છે. આ સારા વિચાર સાથે આજનો લેક્ચર આપણે સ્ટાર્ટ કરીએ. વિદ્યાર્થીઓ, કેટલાક લેક્ચર્સ થી આપણે જાવાસ્ક્રિપ્ટ ને ટાર્ગેટ કરીએ છીએ. JavaScript. What do you know about JavaScript? JavaScript is a script language, right? Definitely. JavaScript is a script language. Also known as a case sensitive language also. All things in JavaScript depended on commands only. HTML is a markup language. HTML is a markup language used to create a static type of web pages, and all things in HTML depended on tags only. વિદ્યાર્થીઓ, HTML એ માર્કઅપ લેંગ્વેજ છે, સ્ટેટિક વેબ પેજ બનાવવા માટે યુઝફુલ છે, જેમાં બધું જ કામ ટેગ થી થાય. જ્યારે જાવાસ્ક્રિપ્ટ એ કેસ સેન્સિટિવ સ્ક્રિપ્ટ લેંગ્વેજ છે. With using JavaScript, we can design a dynamic type of web pages. Dynamic type of web pages. તમે ડાયનેમિક વેબ પેજ બનાવી શકો, જેમાં સુધારા વધારા, એડિટિંગ, મોડિફિકેશન થઈ શકે. એ ડાયનેમિક વેબ પેજ છે. ઇન પ્રેઝન્ટ ટાઈમ અર્લિયર જેટલી વેબસાઇટ ડિઝાઇન થાય છે, તો એની અંદર વધારેમાં વધારે ડાયનેમિક ટાઈપના વેબ પેજીસ છે એ ડિઝાઇન થતા હોય છે. કેમ કે બધાને લેટેસ્ટ વર્ઝન જોઈએ છે, અપગ્રેડેશન જોઈએ છે, તો એમાં સતત વેબસાઇટની અંદર સુધારા વધારા થવા જોઈએ. એડિટિંગ, મોડિફિકેશન વર્ક છે એ પોસિબલ બનવા જોઈએ. તો ઇન પ્રેઝન્ટ ટાઈમ જે આપણે એડવાન્સ કોડિંગ ના આ લેક્ચર લઈએ છીએ, જે તમારા ફ્યુચરનો બેઝ છે એ પાવરફુલ કરશે. પણ એના માટે તમારે આ બધા જ લેક્ચર છે ઇન સિક્વન્સ ઓર્ડર બરાબર જોવા પડશે. તમે ઓલરેડી HTML ને ખૂબ જ બરાબર સમજી શકો છો, કેમ કે આપણે ઇનડેપ્થ નોલેજ છે એ HTML મેળવેલું છે. પણ એ સ્ટેટિક વેબ પેજ બનાવી શકે, નોટ ડાયનેમિક. તમે એમાં ઇન્ટરેક્ટિવિટી ટાસ્ક ઇન્સર્ટ ન કરી શકો, કંટ્રોલિંગ, વેલિડેશન ઇન્સર્ટ ન કરી શકો. So that JavaScript is a script language used to create a dynamic type of web pages. If we want to insert a controlling, interactivity or validation in web page or web browser, then use JavaScript script language. HTML and JavaScript both are web technology. You well understood about this statement. આ વાક્યથી બધા વાકેફ હશો કે HTML અને JavaScript
બંને વેબ ટેકનોલોજી છે. પણ જાવાસ્ક્રિપ્ટ એ સ્ક્રિપ્ટ લેંગ્વેજ છે. એનાથી તમે ડાયનેમિક વેબ પેજીસ બનાવી શકો છો. અને લાસ્ટ લેક્ચરને જો આપણે ટાર્ગેટ કરીએ તો એમાં આપણે પાસવર્ડ બોક્સ વેલિડેશન કઈ રીતે ઇન્સર્ટ કરવું એનો સિમ્પલ પ્રોગ્રામ છે આપણે બરાબર સમજી ગયા છે. પણ વિદ્યાર્થીઓ લાસ્ટ લેક્ચરને ડિપેન્ડેન્ટ આજનો લેક્ચર છે. So that I want to clarify some important factor from the last lecture. લાસ્ટ લેક્ચર ને ડિપેન્ડેન્ટ આજનો લેક્ચર છે તો લાસ્ટ લેક્ચરના કેટલાક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે જે આજે આપણે ફર્સ્ટ રિપીટ કરી દઈએ. Do you know what is where keyword in JavaScript? Yes, definitely. Where keyword is used to define a variable. If we want to define a variable in JavaScript, then use where keyword in small letter only. Where keyword in JavaScript. Do you know what is if function? Yes, definitely. If is a conditional formatting structure. Conditional formatting structure. Conditional formatting structure. If we want to insert a condition into program, then if function is needed in JavaScript coding. જો જાવાસ્ક્રિપ્ટ કોડિંગ ની અંદર તમારે કોઈ કન્ડિશન શરત દાખલ કરવાની જરૂર પડે તો તમારે if ફંક્શન ની જરૂર પડશે. There are number of 3 parameters or parts are available in if function. Condition, true value and false value. And false value. We well understood about it. There are number of 3 parameters or parts available in if function. Condition, true value and false value. And we also understood that its syntax, if function syntax is if function sign into function sign condition. જો આ condition true થાય તો if block true statement indicate કરશે. અને જો આ condition false થાય તો else block false statement indicate કરશે. તમે લાસ્ટ લેક્ચરમાં જો પાસવર્ડ બોક્સ વેલિડેશન બરાબર ભણી ગયા છો તો જ આજનો લેક્ચર તમને બરાબર સમજાશે. વિધાઉટ ઇટ ઇઝ નોટ પોસિબલ. જો તમે લાસ્ટ લેક્ચર બરાબર ભણી ગયા હો તો જ આજનો લેક્ચર બરાબર સમજાશે. નહીં તો એ પોસિબલ નથી કે આજનો લેક્ચર તમને પરફેક્ટલી સમજાય. if ફંક્શન કન્ડિશનલ ફોર્મેટિંગ સ્ટ્રક્ચર ઇન્સર્ટ કરવા માટે તમે if ફંક્શનનો યુઝ કરશો. નંબર ઓફ 3 પેરામીટર્સ આર ધેર. 3 પેરામીટર્સ છે. condition, true value and false value. Syntax of if function is given below. વિદ્યાર્થીઓ તમે લેક્ચર પ્લાન બરાબર આ નોટ તમારી બુકમાં કરી રાખજો. તમારી બુક ગોલ્ડ છે. કદાચ અત્યારે નહીં પણ આની વેલ્યુ તમને ઇન ફ્યુચર 100% ખબર પડશે. કેમ કે આ તમારા લેવલના કોડિંગ થી એડવાન્સ કોડિંગ સુધીના રાઇટિંગ કરવાનું કામ આપણે કરીએ છીએ. તો આ સિન્ટેક્સ તમારી પાસે હોવી પડે. How many relational or comparison operators are available in JavaScript? General answer is 6. Number of 6 comparison operators are available. Greater than, less than is equal to, greater than is equal to, is equal to. If we want to is equal to, then double is equal to sign is needed in JavaScript coding. If we want to write is not equal in JavaScript, then use factorial is equal to sign in JavaScript coding. Right? વિદ્યાર્થીઓ રિલેશનલ ઓપરેટર ટોટલ 6 છે એ તમને બધાને ખ્યાલ છે? ડેફિનેટલી. કયા કયા છે? લેસ ધેન, ગ્રેટર ધેન, લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ, ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ. જે આપણે ઇઝ ઇક્વલ ટુ કહીએ ઈ અસાઇન ઓપરેટર છે જે વેલ્યુ વેરિયેબલમાં અસાઇન કરશે. પણ જો મારે ઇઝ ઇક્વલ ટુ લખવું છે ઇન્ટુ પ્રોગ્રામ તો મારે ડબલ ઇઝ ઇક્વલ ટુ સાઇન કરવી પડશે અને ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ થી આપણે ઇઝ નોટ ઇક્વલ લખી શકીએ. એલર્ટ ફંક્શન
Do you know what is alert function in JavaScript? Yes, definitely. In last lecture we completed alert function also. Alert function is used to display an error message. Display an error message. Write an error message inside only in string. તમે એના નિયમો બરાબર જાણો છો અને જ્યારે એરર આવશે તો તમારે ઇમેજિનેશન પાવરફુલ રાખવાનું છે, ઓબ્ઝર્વેશન પાવરફુલ રાખવાનું છે. ઈ એરર મેસેજમાં એક જ બટન હશે, ઓકે બટન. જેને તમે ક્લિક કરશો, જેને તમે ક્લિક કરશો તો જ તમે ફોરવર્ડ થઈ શકો. વિદ્યાર્થીઓ, પાસવર્ડ બોક્સ વેલિડેશન માં એટલી વસ્તુ આપણે ભેગી કરીને રાખી છે, પણ આજે આપણે કવર કરવાનું છે પિન કોડ વેલિડેશન. તમે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કર્યા હશે તો એમાં હંમેશા પિનકોડ સચોટ હોવો પડે, સર્ટેન હોવો પડે. Then how to insert a pin code validation in JavaScript? Let's see a practical demonstration. I press Window R so that run window will open. Write notepad keyword purely, then press enter. Press Alt space to open control menu and press X separately to maximize this window. HTML document બનાવવા માટેના નંબર ઓફ 4 સ્ટેપ તમને ખ્યાલ જ છે. ઝડપથી આપણે એને એક વખત છે રિપીટ કરી દઈએ, કેમ કે જાવાસ્ક્રિપ્ટના કોડિંગ રન કરવા માટે HTML તમારે કમ્પલસરી કોડ લખવો પડે. બોડી ટેગ સ્ટાર્ટ, બોડી ટેગ કમ્પ્લીટ, at the end HTML tag complete. Step number 1 is completed, then follow step number 2 inside title tag. Step number 2, write a title according our program name inside title tag. I write here a pin code validation according our program name. Step number 2 is completed, then follow step number 3. Press Ctrl S to save this file with name pincode.html. .html extension is used to create a HTML document. Also we can write .htm extension also to create a HTML document. તમે HTML document બનાવવા માટે .html અથવા .htm extension લખી શકો છો. અને ડેસ્કટોપ લોકેશન ઉપર આ ફાઇલને હું સ્ટોર કરી દઉં છું. So that I press here a enter key to store this file on desktop location. Step number 3 is completed. Then follow step number 4. You well understood about it. Number of 2 shortcut key are there in step number 4. Window D, one time space. So that I press here a window D to activate desktop location. Then press one time space and select your file. Its name is PinCode. Our file is there, PinCode. I want to open it in Internet Explorer, so that I right click on this file, select open with option into Internet Explorer. Internet Explorer, it's a default web browser in Microsoft Windows Corporation operating system. Pin code validation title is displayed in title bar. मतलब जो टाइटल बार में टाइटल डिस्प्ले થઈ જાય છે તો અહીં સુધીનું કામ બરાબર છે. સ્ટુડન્ટ, HTML ડોક્યુમેન્ટ ડિઝાઇન કરવા માટેના નંબર ઓફ 4 સ્ટેપ આપણે કમ્પ્લીટ કરી દીધા છે. તો હવે આપણે જાવાસ્ક્રિપ્ટના કોડિંગ ને પરફોર્મ કરવાનું છે. Number of 2 types of function available in JavaScript: built-in function and second one is a user-defined function. A function that developed by JavaScript, it's known as built-in function. A function that developed by computer user or programmer, that known as user-defined function. You well understood about it. User-defined function that developed by computer user or programmer. Number of 4 steps required to create a user-defined function. First, draw an output. Draw an output. Second one, give an object name. Give an object name. Third one, create a function. Create a function. And last one, call a function. Call a function. We well understood about it. Number of 4 steps.
that required to create a user defined function. Draw an output, give an object name, create a function and call a function. સ્ટુડન્ટ આ ચાર સ્ટેપ છે કે જેનથી આપણે કોઈ બી પ્રોગ્રામ છે એ ડિઝાઇન કરી શકીએ, પણ સિક્વન્સ ઓર્ડર માં તમારે ફોલો કરવાનું છે. 4 સ્ટેપ કમ્પ્લીટ થાય એટલે તમારો પ્રોગ્રામ બને છે. લેટ્સ સી a practical demonstration in sequence order. Draw an output. તમારે આઉટપુટમાં શું જોઈએ છે એ તમને કોડિંગ ક્યારેય નહીં કે, મતલબ કોડિંગ સામે રાખીને ક્યારેય આઉટપુટ માટે વિચારવાનું નથી. તમારે આઉટપુટને જ સામે રાખવાનું છે અને આઉટપુટને સામે રાખીને શું આઉટપુટમાં જોવે છે એ જસ્ટ તમારે વિચારવાનું છે. મારે એક ફોર્મ જોવે છે અને અહીંયા એક પિનકોડ કોલોન ટેક્સ્ટ બોક્સ લાવવું છે. હું એની અંદર પિનકોડ લખી શકું, તો એના માટે ટેક્સ્ટ બોક્સની આપણે જરૂર પડશે. સો ધેટ ડ્રો એન આઉટપુટ. હું કોડિંગ લખું છું સ્ટેપ નંબર 1 માટે. ડ્રો એન આઉટપુટ. Form tag is needed to insert a electronic form in web browser. Form tag is a container tag. હું સ્ટાર્ટ કરું તો એને કમ્પલસરી કમ્પ્લીટ કરવા પડે. Then write pincode space colon control s alt tab F5. તો આપણી સામે પિનકોડ સ્પેસ કોલોન આઉટપુટ ડિસ્પ્લે થઈ જશે. બરાબર છે. એની બી સાઈડ આપણે ટેક્સ્ટ બોક્સ લાવવું છે. Which coding is true for displaying a text box? Into angular bracket input space type is equal to into string text. It's a pure coding to display text box. Control S alt tab F5. વિદ્યાર્થીઓ ટેક્સ્ટ બોક્સ લાવવા માટેનું પ્યોર કોડિંગ તમને બધાને ખ્યાલ છે. ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ્ટ, તો ટેક્સ્ટ બોક્સ ડિસ્પ્લે થઈ જશે. બરાબર છે. ચાલો, input type is equal to text. Text box contain alphabet. Text box contain alphabet, other digits and other punctuation symbol marks also. વિદ્યાર્થીઓ ટેક્સ્ટ બોક્સમાં તમે આલ્ફાબેટ એ લખી શકો, ડિજિટ એ લખી શકો, અધર કોઈ પણ સાઇન એ તે લખી શકો છો, પંક્ચ્યુએશન સિમ્બોલ માર્ક ડ્રો કરી શકાય. ચાલો તો હું અહીંયા લખું છું એ શું છે એ તમે લોકો રીડ કરજો અને ઈ તમે બોલજો. અહીંયા શું લખેલું છે મેં? 100 મીન્સ 100, રાઈટ? 100, પણ આ 100 નથી, 100. શું લખેલું છે આ? 100. કેમ? આને 100 શું કરવા ન કહેવાય? કેમ કે કમ્પ્યુટર એને 100 સમજતું નથી. લખેલું છે 100 જ તે, ઈ આપણી ટર્મોલોજી છે. કમ્પ્યુટર પ્રોગ્રામ આને 100 સમજતું નથી, કેમ કે ઈ સિમ્બોલ છે. કેમ કે હું કોડ જ લખું છું. ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ ટેક્સ્ટ. ટેક્સ્ટ મીન્સ કેરેક્ટર, અક્ષર, શબ્દ. મતલબ આ જે લખેલું છે ઈ સિમ્બોલ છે. ઈ 100 કોઈ ડિજિટ નથી. ઇટ્સ એ પ્રોબ્લેમ ઇન અવર પ્રોગ્રામ. તો કમ્પ્યુટર પિનકોડમાં સપોઝ કે હું ભાવનગરના કોઈ એરિયા માટે લખું છું 364002, તો એને ડિજિટ કઈ રીતે સમજશે? કેમ કે પિનકોડમાં તો ડિજિટ જ હોય. બીજી વસ્તુ એ છે કે હજી આપણું આઉટપુટ ટોટલી કમ્પ્લીટ નથી. હું આની અંદર બીજા આંકડા લખી શકું છું. મતલબ હું પિનકોડને જો ચેક કરું તો ઓનલી 6 કેરેક્ટર આપણે એની અંદર ઇન્વોલ્વ થવા જોઈએ, 6 થી વધારે નહીં. તો આપણે એવું કરવું છે કે 6 કેરેક્ટર જ લખાય, પછી ઈ કીબોર્ડને સ્ટોપ કરી દે. સો ધેટ I write here a max length attribute. MAX max length is equal to 6. Max length attribute is used with only text box and with only password box. ટેક્સ્ટ બોક્સ ની સાથે જ અથવા પાસવર્ડ બોક્સ ની સાથે તમે મેક્સ લેન્થ એટ્રીબ્યુટ યુઝ કરી શકો. હવે ચેક કરી લઈએ તો કે આ 6 થી વધારે તો નહીં જ લખવા દે. જોયું, હું કીબોર્ડ ની અંદર અત્યારે કી પ્રેસ કરું છું પણ એ વધારે લખવા નહીં દે. ચાલો, એક પ્રોબ્લેમ તો સોલ્વ થયો, પણ હજી આપણી સામે પ્રોબ્લેમ ઘણા છે જેનું સોલ્યુશન આપણે કરવાનું છે ઇનસાઇડ અવર જાવાસ્ક્રિપ્ટ કોડિંગ. તો એના માટે મારે સ્ટેપ નંબર 2 ને ફોલો કરવું પડશે. પણ અત્યારે પ્રોબ્લેમ શું છે? હું આની અંદર ઓછા લખું, હા યુઝર ઓછા લખી શકે,
હું એક 0 પ્રિન્ટ કરવા ગયો પણ પ્રેસ ન થયો અને 2 પ્રેસ કરીને આગળ જવાની ટ્રાય કરું તો એક એરર આવી જોઈએ. પ્લીઝ એન્ટર ઓનલી 6 ડિજિટ હિયર. ટેપ કી આપું તો નો એરર આવે. તો આપણે ઈ કામ પેલા કમ્પ્લીટ કરીએ. તો સ્ટુડન્ટ સ્ટેપ નંબર 1 આપણે કમ્પ્લીટ કરી દીધું છે. ડ્રો એન આઉટપુટ. ઇટ્સ એ ઈઝી વન. કેમ કે આપણે HTML કોડિંગ ઓલરેડી સમજીને જ આવ્યા છે. ઈ રિપીટ કર્યું છે. Then follow step number 2. Give an object name as per your requirement. હવે object ને નામ આપવાના છે. Number of 2 objects are there in our program. જે form છે ઈ object છે અને text box ઈ object છે. તો first મારે form થી નામ આપવાનું છે. Name is equal to into string f and give name is equal to into string pn name to PinCode text box. હું f અને p નામ આપું છું. આનું નામ f છે ફોર્મનું, જે વેબ બ્રાઉઝરનો વર્ચ્યુઅલ પાર્ટ છે પણ દેખાશે નહીં, પણ પ્રોગ્રામમાં 100% વર્ચ્યુઅલી ટાસ્ક પરફોર્મ કરશે. વિધાઉટ ઇટ તમે તમારો પ્રોગ્રામ સક્સેસફુલી રન ન કરી શકો. અને ટેક્સ્ટ બોક્સની અંદર આપણે pn નામ આપેલું છે. હવે થવું શું જોઈએ? હું અહીંયા લખું છું 364002 બરાબર લખેલું છે અને આ 6 ડિજિટ છે. કમ્પ્યુટર એન્ડ ડિજિટ સમજતું નથી. પેલા તો આ કેટલી વસ્તુ છે કાઉન્ટ કરો તો 1 2 3 4 5 6. ઓકે, 6 સિમ્બોલ કેટલા છે ત્યાં? 6. કમ્પ્યુટર તો એને સિમ્બોલ જ સમજે છે. તો ટોટલ આની અંદર કેટલા સિમ્બોલ છે? 6 સિમ્બોલ છે. કોને કાઉન્ટ કર્યું? આપણે કાઉન્ટ કર્યું, તમે કાઉન્ટ કર્યું, પણ કમ્પ્યુટર કાઉન્ટ કરે ને એવું કામ કરવાનું છે. હવે કેટલા છે? 6 લખ્યા હોય તો બરાબર, પણ તમે 6 થી ઓછા લખો છો. 6 થી ઓછા લખો તો એક એરર મેસેજ ફેસ થવી જોઈએ. તો આ 6 વસ્તુ લખેલી છે, તો ઈ પ્રોગ્રામમાં ક્યાંક પેલા ઇન્સર્ટ થાય. f નામના ફોર્મમાં pn નામના ટેક્સ્ટ બોક્સની વેલ્યુ પેલા પ્રોગ્રામમાં જવી જોઈએ. Then we use step number 3. Create a function. Number of 2 step also completed. Draw an output. Give an object name. આઉટપુટ દોરો, ઓબ્જેક્ટ ને નામ આપો. આપણે આ 2 સ્ટેપ કમ્પ્લીટ કરી દીધા છે. હવે ફંક્શન આપણે ડિઝાઇન કરવાનું છે. Then create a function. How to create a function? We need to write a JavaScript coding. Then use script tag in between head tag to create a user defined function. User defined function બનાવવા માટે હું script tag લખી દઈશ અને હું આ script tag ના between function keyword in small letter only લખી દઉં. લાસ્ટ લેક્ચર બરાબર ભણીને આવ્યા છો તમે લોકો. Function keyword in small letter only used to create a user defined function. I want to give a function name, namely pin function sign. Function space pin function sign. હું pin નામનું ફંક્શન બનાવવા માંગુ છું PinCode વેલિડેશન માટે. ઇન્ટુ કર્લી બ્રેકેટ તમે તમારા પ્રોગ્રામનું સ્ટેટમેન્ટ એરિયા લખી શકો. મીન્સ અવર પ્રોગ્રામ ટાસ્ક. તમે આ કર્લી બ્રેકેટના between સ્ટેટમેન્ટ લખી શકો. All statement ends with semicolon sign. It's not compulsory. It's not necessary. દરેક સ્ટેટમેન્ટના એટ ધ એન્ડ કમ્પલસરી તમારે સેમિકોલોન લખવો જરૂરી નથી. પણ જો એક જ સ્ટેટમેન્ટ એક જ લાઈનમાં લખેલું હોય તો સેમિકોલોન કરવાની જરૂર નથી. મોર ધેન વન સ્ટેટમેન્ટ જો સિંગલ લાઈનમાં લખેલા હોય તો સેમિકોલોન કમ્પલસરી કરવો પડે. ઓકે, ઈ પ્રોટોકોલ એ લાસ્ટ લેક્ચરમાં આપણે બરાબર સમજીને આવ્યા છે. શું કરવાનું છે? પહેલા તો આ 36400 જે વેલ્યુ ટોટલ કેટલી છે? 5. આપણે કાઉન્ટ કરી છે, કમ્પ્યુટર કાઉન્ટ કરે. તો પેલા આ વેલ્યુ આપણા પ્રોગ્રામમાં જવી જોઈએ. મતલબ f નામના ફોર્મમાં pn નામના ટેક્સ્ટ બોક્સની વેલ્યુ આપણા પ્રોગ્રામમાં જવી જોઈએ. Then we need here a variable. Which keyword is used to define a variable? Then your answer is where keyword in small letter only.
where space d3, where space d3 at the end semicolon. In this statement, d3 is a variable because of its written beside where keyword. તમે where keyword ની બાજુમાં લખેલું છે d3, તો ઈ d3 શું છે? વેરિયેબલ છે. તમે 3d નો લખી શકો? ચાલો મારે વેરિયેબલ રાખવો છે તો 3d એમ નો લખી શકું, જે આપણે d3 રાખ્યું છે 3d નો લખી શકું, મતલબ ફર્સ્ટ કેરેક્ટરમાં હું ડિજિટ નો રાખી શકું? નો રાખી શકો. ઇટ્સ એ પ્રોટોકોલ ઇન એની પ્રોગ્રામિંગ લેંગ્વેજ. વેરિયેબલના નામમાં ફર્સ્ટ કેરેક્ટર ડિજિટ ક્યારેય ન હોય, એટલે હું અહીંયા લખી દઉં છું d3. d3 ની અંદર pn ની વેલ્યુ સ્ટોર થાય એવું કરવું છે. So that I write here a assignment operator means is equal to d3 is equal to f.pn. f.pn means હું f નામના ફોર્મમાં pn નામના ટેક્સ્ટ બોક્સમાં જે લખીશ 36400 ટોટલ નંબર ઓફ 5 વેલ્યુ છે, તો એ d3 માં સ્ટોર થઈ છે, પ્રોગ્રામમાં સ્ટોર થયું હશે. અને ઇમ્પ્લિમેન્ટેશન આ એડ્રેસ આપણે ક્યાંય જોઈ ન શકીએ, પણ જસ્ટ ઇમેજિન કરવાનું છે કે ઈ 5 વેલ્યુ d3 માં ગઈ હશે. સ્ટોર ક્યાં થશે? d3 માં. તો કામ કોની ઉપર કરવાનું રહ્યું? d3 ઉપર. સ્ટોર થાય ત્યાં કામ થાય. આપણે કેટલાક ડાયલોગ્સ છે ઈ મર્જ કરતા જઈએ છીએ, જેમ ફિલ્મની અંદર ડાયલોગ આપણે બોલીએ કેમ ઈઝીલી બોલી શકીએ, એની જેમ જ છે. તો એક ડાયલોગ બોલવાનો છે તમારે કે સ્ટોર થાય ત્યાં કામ થાય, સ્ટોર થાય ત્યાં કામ થાય. સ્ટોર થાય છે વેરિયેબલ d3 માં, તો કામ કોની ઉપર કરવાનું રહ્યું? d3 માં જ. ચાલો શું કામ કરવાનું છે? જો d3 ની અંદર જે તે વસ્તુ આવે, મતલબ pn ની વેલ્યુ રિસ્પેક્ટિવલી d3 ની અંદર સ્ટોર થાય છે, તો d3 ની વેલ્યુ ની લેન્થ 5 કરતા ઓછી હોય તો એરર આવે. d3 ની વેલ્યુ ની લેન્થ લેસ ધેન 5 હોય તો એરર આવે. જો હું જે ડેફિનેશન બોલું છું એના બરાબર ધ્યાન આપજો. જો d3 ની વેલ્યુ ની લેન્થ લેસ ધેન 5 હોય તો કોને વેટેજ આપ્યું? જો અને તો ને. મીન્સ આપણા પ્રોગ્રામમાં કન્ડિશનની જરૂર પડશે. So that I write here a if function. If function is needed in our coding to insert a conditional formatting structure. If function sign curly bracket start, curly bracket complete, else curly bracket start, curly bracket complete. It's a syntax. Inside if function we can write only condition. જો આ કન્ડિશન ટ્રુ થશે તો જે ટ્રુ સ્ટેટમેન્ટ છે if બ્લોક ઇન્ડિકેટ કરશે, અને જો ઈ કન્ડિશન ફોલ્સ થાય તો else બ્લોક છે ઈ ફોલ્સ સ્ટેટમેન્ટ ઇન્ડિકેટ કરશે. પણ આપણે પ્રોગ્રામમાં else બ્લોકની જરૂર પડશે જ નહીં, કેમ કે કન્ડિશન આપણે લખશું જે પ્રોગ્રામમાં થવું ન જોઈએ એના માટે. જે વસ્તુ થવી જોઈએ ઈ તો યુઝર કરશે, અને યુઝર જો પ્રોપર ઇન્સર્ટ કરશે ડેટા એન્ટ્રી, તો પછી નેક્સ્ટ ફીલ્ડ ઉપર જમ્પ કરશે. મીન્સ આપણા પ્રોગ્રામમાં એલ્સ બ્લોકની જરૂર નથી, તો હું એને રિમૂવ કરી દઉં. તો ચાલો કન્ડિશનને આપણે પ્રૂવ કરીએ. d3 ની અંદર આપણે pn ની અંદર જે ઇન્સર્ટ કરશું એ વેલ્યુ આવશે. મતલબ અત્યારે લખ્યું છે 36400, ઈ ક્યાં છે? d3 પાસે. તો મારે ચેક કરવાનું છે કે d3 ની વેલ્યુ ની લેન્થ લેસ ધેન 5 હોય તો d3 ડોટ વેલ્યુ ડોટ લેન્થ લેસ ધેન 5. સ્ટુડન્ટ, આજના લેક્ચરમાં એક નવી મેથડ આપણી સામે આવી છે, ડોટ લેન્થ. ડોટ લેન્થ મેથડ ઇઝ યુઝ ટુ કાઉન્ટ એ વેરિયેબલ વેલ્યુ. જો તો લેક્ચર પ્લાન ને ડિપેન્ડન્ટ આપણે જોઈએ તો ડોટ લેન્થ ઇઝ એ મેથડ ઇન જાવાસ્ક્રિપ્ટ યુઝ ટુ કાઉન્ટ એ વેરિયેબલ વેલ્યુ. વેરિયેબલ ની અંદર જે વેલ્યુ હોય, pn ની અંદર કેટલી છે? 5 વેલ્યુ છે, 36400, અને ઈ ક્યાં સ્ટોર થાય છે? d3 નામના વેરિયેબલમાં. d3 નામના વેરિયેબલમાં ડોટ લેન્થ એને કાઉન્ટ કરવાનું કામ કરશે. કોને? d3 ની વેલ્યુને. અને ઈ જો 5 કરતા ઓછી હોય તો એરર આવે. Which function is used to display an error message in JavaScript?
Then your answer is alert function in small letter only. Alert function is needed in JavaScript coding to display an error message. You well understood about it. In last lecture we completed alert function also. Alert function થી error message બને એ બધાને ખ્યાલ જ હશે. અને મારે આની અંદર લખવું છે insert only 6 digit here. It's an error message here. અને કેટલીક આપણે આ સાઇન સી ડ્રો કરી દઈએ. ચાલો કંટ્રોલ એસ અલ્ટર ટેબ F5 પ્રોગ્રામ કામ કરશે. જો તો અલાઉ બ્લોક કન્ટેન્ટ આપવું પડશે. સ્ક્રિપ્ટ એન્જિન એક્ટિવ થશે જે આ જાવાસ્ક્રિપ્ટ ના કોડિંગ ને ઇન્ટરપ્રિટ કરશે અને સાચું લખેલું હશે કોડિંગ તો આપણી સામે આઉટપુટ આવશે. ચેક કરીએ તો 36400 તો કેટલાક અત્યારથી જ કહેતા હશે નહીં કામ કરે કેમ કે 4 સ્ટેપ આપણે બાકી છે. 4 સ્ટેપ બાકી છે. 4 સ્ટેપ શું છે? કોલ એ ફંક્શન. કોલ એ ફંક્શન તમે કામ કરાવડાવશો કયા ફંક્શન ને? પિન નામના ફંક્શન ને. પણ ક્યારે? એરર ક્યારે આવવી જોઈએ? જ્યારે હું અહીંથી ટેબ કી આપું ત્યારે. જ્યારે હું અહીંથી ટેબ કી આપું ત્યારે. નોટ એરર ન આવી તો pn નામના કોડિંગમાં જવું પડશે અને ત્યાં લખવું પડશે ઓન બ્લર. ઓન બ્લર ટેબ કી આપો ત્યારે on blur. On blur is equal to into string. Our function name is pin function sign. Pin function sign. Let's check. Control S, Alt Tab F5. 364002 મેં 6 ટોટલ વસ્તુ નાખી છે. pn ની વેલ્યુ છે D3 માં જશે અને ઈ ચેક કરશે આ કન્ડિશન ને કે D3 ની વેલ્યુ ની લેન્થ અત્યારે તો 6 છે. લેસ ધેન 5 મતલબ આ કન્ડિશન ફોલ્સ છે તો આપણે ફોર સ્ટેટમેન્ટ તો લખ્યું નથી તો કઈક વર્ક નહીં કરે. યુઝર બરાબર કામ કરતો હશે તો. પણ હું આની અંદર લખું છું એક કેરેક્ટર ઓછો. મતલબ હવે આને કાઉન્ટ કરો તો ઈ અત્યારે કન્ડિશન ટ્રુ થશે. કન્ડિશન ટ્રુ થશે કેમ કે ઈ 5 કરતા ઓછી છે. અહીંયા આપણે 6 કરતા ઓછી રાખવી પડે. સોરી 6 કરતા ઓછી રાખવી પડે. d3.value.length લેસ ધેન 6 હોય તો એરર આવે. ઓકે તો અત્યારે તો 5 લખેલી છે તો એરર મેસેજ છે ડિસ્પ્લે થવો પડે. બરાબર ચેક કરીએ તો એરર મેસેજ ડિસ્પ્લે થશે. કંટ્રોલ એસ અલ્ટ ટેબ F5 36400 હું 2 લખતો નથી અને ટેબ કી આપું તો આપણી સામે જો એરર મેસેજ ડિસ્પ્લે થઈ ગઈ. ઇન્સર્ટ ઓન્લી 6 digits here. બરાબર છે. ચાલો એક પ્રોબ્લેમ છે ને આપણે સોલ્વ કર્યો. પણ સ્ટુડન્ટ જુઓ તો હું આની અંદર લખું છું ABC તો પ્રોગ્રામ કામ કરવો જોઈએ કે નહીં? કે એરર મેસેજ આવવું પડે? આ તો પિન કોડ છે એમાં થોડું આલ્ફાબેટ છે ઇન્સર્ટ કરી શકાય. છતાંય હું ટેબ કી આપું તો એરર મેસેજ ફેસ નથી કરી શકતો કેમ કે આપણે પ્રોગ્રામના કોડિંગમાં જે લખ્યું હોય ઈ પ્રમાણે જાવાસ્ક્રિપ્ટ કોડિંગ વર્ક કરે છે. હા ડેફિનેટલી હું જો એક કેરેક્ટર રિમૂવ કરી દઉં તો અત્યારે આપણા પ્રોગ્રામના અંદર એવું લખેલું છે કે જે D3 ની વેલ્યુ ની લેન્થ લેસ ધેન 6 હોય તો એરર આવે. ટેબ કી આપું તો જો એરર મેસેજ ડિસ્પ્લે થાય છે પણ આ તો આલ્ફાબેટ છે. જો ઈ 6 લખો તો એરર મેસેજ કોઈ ડિસ્પ્લે થતો નથી. તો ઈ એરર આવવી જોઈએ. તો એના માટે જો આ નંબર ન હોય તો મતલબ વેલ્યુ નંબર ન હોય તો એરર લાવવી છે. જે હું લખું છું એ આલ્ફાબેટ કે અધર કોઈ સિમ્બોલ હોય તો એરર આવે. એવું જો કામ તમારે કરવું હોય તો એના માટે તમારે એક અલગ જ if ફંક્શન લેવું પડશે. if ફંક્શન સાઇન કર્લી બ્રેકેટ સ્ટાર્ટ કર્લી બ્રેકેટ કમ્પ્લીટ કર્લી બ્રેકેટ સ્ટાર્ટ કર્લી બ્રેકેટ કમ્પ્લીટ. if ફંક્શન ની અંદર એક ફંક્શન તમારે યુઝ કરવું પડશે is none. is none is not a number. What is the full form of is none function? Is not a number. Is not a number is very important things in today's lecture. Is none function is used to insert only a digit inside a variable value. તમે વેરિયેબલ ની વેલ્યુ ની અંદર ડિજિટ જ લખેલા હોય તો ઈ કામ આપણને બરાબર છે એમ કહેશે, નહીં તો ઈ આપણને એરર મેસેજ ફેસ કરશે. And full form of is none is not a number. જો ઈ નંબર ન હોય તો
જો નંબર ન હોય તો કોન D3 ની અંદર જે વસ્તુ ઇન્સર્ટ થાય. So that I write here is none in toggle case. Is none without space in toggle case. બંને એન કેપિટલમાં લખેલા છે વિધાઉટ સ્પેસ. is none is not a number. જો નંબર ન હોય તો કોણ D3 ની વેલ્યુ. D3 is a variable in our program. D3 ની વેલ્યુ મતલબ હું D3 ની અંદર જે વસ્તુ નાખીશ ઈ જો નંબર ન હોય તો error ફેસ થાય. So that I write here a alert function again to display a second error. બીજી એરર આપણે ડિસ્પ્લે કરવી છે. PinCode contain any alphabet or symbol here. Any alphabet or symbol here. એવો આપણે મેસેજ લખી દીધો છે. ઓલરેડી આપણે પ્રોગ્રામમાં ફંક્શન કોલ તો કરી જ દીધું છે. ઓકે, તો કંટ્રોલ S Alt Tab F5 કી આપીને ચેક કરી લઈએ. હું અહીંયા ડાયરેક્ટ લખું છું ABC આલ્ફાબેટ છે D3 ની અંદર જાશે તો સેકન્ડ જે if ફંક્શન છે ને is none ઈ એમ કહેશે કે is not a number. ઈ નંબર નથી તો એરર આપશે. ચેક કરીએ તો જો એરર આવી ગઈ. PinCode contain any alphabet or symbol here. અને ઓકે બટન કમ્પલસરી તમારે ક્લિક કરવું પડે તો જ ઈ આગળ વર્ક કરશે. હવે આપણો પ્રોગ્રામ બરાબર કામ કરે છે કે નહીં ચેક કરી લઈએ. 364002 એરર આવી જોઈએ નો આવી જોઈએ. ટેપ કી આપીએ બરાબર છે. ચાલો હવે હું એક ડિજિટ કાઢી દઉં. એરર આવી જોઈએ યસ ડેફિનેટલી. કઈ એરર આવી જોઈએ ફર્સ્ટ. ચેક કરીએ તો જો ફર્સ્ટ એરર આપણી સામે ડિસ્પ્લે થઈ ગઈ. ફર્સ્ટ એરર આપણી સામે ડિસ્પ્લે થઈ ગઈ. ઇન્સર્ટ ઓન્લી 6 ડિજિટ હિયર. પણ જો હું આની અંદર આલ્ફાબેટ લખું છું ABC તો બે એરર આવી જોઈએ. ફર્સ્ટ એરર કેમ કે ઈ 6 કરતા ઓછા કેરેક્ટર છે. ઓકે, તો ટેપ કી આપું ફર્સ્ટ એરર એ ડિસ્પ્લે થી. અને સેકન્ડ એરર એ આવી જોઈએ કેમ કે એની અંદર આલ્ફાબેટ છે નંબર નથી. ઓકે આપીએ જો સેકન્ડ એરર એ ડિસ્પ્લે થઈ જાય છે. સ્ટુડન્ટ પ્રોગ્રામ બરાબર કામ કરે છે કે યસ ડેફિનેટલી. જો સમજાતું હશે તો મજા આવી હશે કેમ કે તમે અગાઉના લેક્ચર જો બરાબર અટેન્ડ નથી કર્યા તો હું કેપેબલ નથી તમને આ બધા એડવાન્સ કોડિંગ સમજાવી શકું. ઇટ્સ એ એડવાન્સ કોડિંગ કેમ કે તમારા લેવલ થી થોડું ઊંચું કામ છે. તમારે કરવાનું જ છે પણ ઇન ફ્યુચર. તો આપણે ફ્યુચરનો બેઝ પાવરફુલ કરીએ છીએ. તો સ્ટુડન્ટ આ તમને કોડિંગ સમજાઈ ગયું હશે. ડેફિનેટલી પ્રોપરલી વર્ક કરે છે પણ આ કોડિંગ 100% ખોટું છે. આવી રીતે કામ જ ન કરાય. કેમ? આપણા પ્રોગ્રામમાં શું વાંધો છે? તમે પિનકોડ ફીલ્ડ ની સાથે વર્ક કરો છો એ હંમેશા સબમિટ બટન સાથે જ તે કનેક્શનમાં હોય. તો મતલબ મારે આ સબમિટ બટન રાખવું જોઈએ. આઉટપુટ ડ્રો કરો. ફર્સ્ટ સ્ટેપ ઇનપુટ ટાઈપ ઇઝ ઇક્વલ ટુ સબમિટ. કંટ્રોલ S Alt Tab F5 સબમિટ ક્વેરી બટન ડિસ્પ્લે થશે. એની માથે સેવ લખી નાખું. શું લખશું? વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ ઇનટુ સ્ટ્રિંગ સેવ. કંટ્રોલ S Alt Tab F5 સેવ બટન મીન્સ સબમિટ બટન. નેક્સ્ટ લાઈનમાં જોઈએ છે then write br tag to break a line. કંટ્રોલ S Alt Tab F5 સબમિટ બટન ની સાથે પિનકોડ કનેક્શનમાં હોય. મતલબ મારે આને ક્લિક કરું ત્યારે તો અહીંયા શું લખશો તમે? on C capital click is equal to our function name. Our function name is pin function sign. તો અહીંથી મારે on blur કાઢી નાખવું પડે. ઓકે, હવે બરાબર છે. પણ હજી એક મિસ્ટેક છે. કેમ? તમે on submit બટનનો યુઝ કર્યો છે. સબમિટ બટનનો યુઝ કર્યો છે. તો ત્યાં on click event નો યુઝ ક્યારેય ન થાય. on click event જે યુઝર ડિફાઇન્ડ બટન હોય એના માટે જ યુઝ થાય. ખાસ યાદ રાખજો આ સેન્ટેન્સ કે on C capital click event ક્યારે યુઝ થશે? યુઝર ડિફાઇન્ડ બટન હોય તો જ. પણ આ તો સ્પેસિફિક ગોલ માટે બનેલું છે. સબમિટ બટન ટુ સેવ ઓર એની રેકોર્ડ ઇન અવર વેબ સર્વર. તમે સર્વરની અંદર ડેટા સ્ટોર કરવા માટે યુઝ કરશો એ સબમિટ બટન છે. તો ત્યાં ઓન ક્લિક ની જગ્યાએ તમારે એક બીજી ઇવેન્ટ યુઝ કરવી પડશે. ઇટ્સ એ ન્યુ વન in today's lecture. In
our events, we can write here a on as capital submit. On as capital submit event is used with only submit button. સબમિટ બટન હોય ત્યારે ફક્ત તમારે આ જ ઇવેન્ટ યુઝ કરવી પડે ઓન એસ કેપિટલ સબમિટ. હવે બરાબર છે, પણ હજી એક મિસ્ટેક છે. હજી શું મિસ્ટેક છે? ઓન સબમિટ નો યુઝ કર્યો છે ને, ઈ જગ્યા બરાબર નથી. કંટ્રોલ એક્સ, ઈ જગ્યા બરાબર નથી. ઈ ક્યાં તમારે લખવી પડે? ફોર્મ ટેગ ના અંદર. હવે બરાબર છે. હવે આપણો પ્રોગ્રામ 100% પ્રોપર છે. સબમિટ બટન હોય ત્યારે ઓન એસ કેપિટલ સબમિટ નો જ યુઝ થાય, અને આપણે લખી દીધું છે, અને એના બિટવીન આપણે ફંક્શન ને કોલ કરી દીધું છે. કંટ્રોલ એસ અલ્ટ ટેબ F5. હવે પ્રોગ્રામ કામ કરે છે ને. 364002 એરર આવી જોઈએ. ક્લિક કરું તો બરાબર છે. ચાલો 36400 હવે એરર આવી જોઈએ. ડેફિનેટલી હવે એરર આવી જોઈએ. ફર્સ્ટ વન જો પેલી એરર આવે છે. આલ્ફાબેટ લખું તો ABC ABC સેકન્ડ એરર આવી જોઈએ. સેકન્ડ એરર ડિસ્પ્લે થઈ જાય છે. હવે બરાબર છે. તો સ્ટુડન્ટ આજે આપણે આજના લેક્ચરમાં પિન કોડ વેલિડેશન, લાસ્ટ લેક્ચરમાં આપણે પાસવર્ડ બોક્સ વેલિડેશન ને ફેસ કર્યું હતું. ધીરે ધીરે આપણે એડવાન્સ કોડિંગ ના ટોપિક ઉપર બરાબર વર્ક ફોલો કરીએ છીએ. જો બધા લેક્ચર બરાબર અટેન્ડ કરશે તો પોસિબલ છે કે તમે વેબસાઇટ ડિઝાઇનિંગ નું કામ તે જાતે જ કરી શકો. આ લેવલે વેબસાઇટ ડિઝાઇનર બની શકો. પણ બધા જ લેક્ચર બરાબર સિક્વન્સમાં જોવા પડે. જ્યાં પણ સ્પેસ છે, તમે ફ્રી છો અને ઘરે કમ્પ્યુટર છે, તો તમે આ પ્રેક્ટિકલ 1 by 1 ઈઝી સ્ટેપ છે. 4 સ્ટેપ છે. draw an output, give an object name, create a function, and last one call a function. 4 સ્ટેપ ને તમે ઇન સિક્વન્સ ઓર્ડર ફોલો કરો, અને જસ્ટ આ થિયોરી છે એ તમારે બરાબર નોટ કરી દેવાની છે. વિડિયો પોઝ કરીને, અથવા અમે પીડીએફ ફાઇલ સેન્ડ કરી દેશું. ચાલો, તો પીડીએફ ફાઇલ ની અંદર તમને આ બધા જ કન્ટેન્ટ છે બરાબર ત્યાં લખેલા જોવા મળશે. તો સ્ટુડન્ટ નેક્સ્ટ લેક્ચર ની અંદર હવે આપણે ચેકબોક્સ વેલિડેશન ને બરાબર ફેસ કરવાનું કાર્ય કરશું. ઓકે ધેન, થેન્ક યુ.